5 થી 6 ટ્રેક્ટર પ્રતાપભાઈને વેચવાના છે. વિડીયો છેલ્લે સુધી જોજો. ટોટલ ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પ્રતાપભાઈને એકી સાથે 5 થી 6 ટ્રેક્ટર અલગ અલગ કંપનીના વેચવાના છે. પહેલું ટ્રેક્ટર છે મહિન્દ્રા 575 સરપંચ 2014ના મોડલનું ટ્રેક્ટર. ટીપટોપ કન્ડિશન. કિંમત માત્ર 3,45,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. વન ઓનર ટ્રેક્ટર. બીજું ટ્રેક્ટર છે 245 ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મેસી 245 સ્માર્ટ 5 લાખ અંદાજિત કિંમત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. 2020ના મોડલનું ટ્રેક્ટર છે. ત્રીજું ટ્રેક્ટર પણ મેસી 245 છે, જે 2007ના મોડલનું છે. કિંમત અંદાજિત 2,60,000. ચોથું ટ્રેક્ટર છે મેસી 4410 2009ના મોડલનું ટ્રેક્ટર. કિંમત માત્ર ને માત્ર 1,60,000 અંદાજિત. પાંચમું છે આઇશર 368 મોડલ છે 2018નું. કિંમત 3,75,000 અંદાજિત. અને છઠ્ઠું ટ્રેક્ટર છે સોનાલિકા 2006ના મોડલનું ટ્રેક્ટર. કિંમત માત્ર 1,60,000. ટોટલ ટ્રેક્ટરની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર પ્રતાપભાઈ કિંમત ઓછી કરી આપશે. કિંમત ફિક્સ નથી. બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન, ટાયર ટોટલ વસ્તુની જવાબદારી. હવે આ ટ્રેક્ટર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને જામજોધપુર પ્રોપર જોવા મળશે. બધા ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનો હોય તો પ્રતાપભાઈનો કોન્ટેક્ટ કઈ રીતના કરવો, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે જ પ્રતાપભાઈના નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. હું તમને મારા યુટ્યુબ ચેનલના એક પ્લેલિસ્ટની લિંક મોકલીશ. તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર પણ લઈ શકશો અને બીજા વાહન પશુ પણ તમે લઈ શકશો. પ્રતાપભાઈ નામ હશે વિડીયોની નીચે. 76,987 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.